પડશે. આમ પોલમ પોલ ક્યાં સુધી ચાલ્યા કરે છે? શું કહ્યું? અત્યારે તો આપણા લોકોમાં સમજણું ઓછી છે અને અહંકાર બહુ છે. શું છે? સમજણ ઓછી છે. એની વાઈફ હોય ને, પોતાની વાઈફ હોય તે કઈ કોણ કઈ કોઈ મરી ગયું હોય તો જતા હોય તો પોતાની હાહુનો હાલો પહેરી જતી હોય તો પેલો પાછળથી બાબા કર્યા કરે, માં આ તો હાલો પહેર્યો છે, એટલું બધું પોલું ચાલી રહ્યું છે, આવું પોલું કેમ ચાલવાય? એટલી ચાલાકી જોઈ ના દે બા બા ઉભા રહ્યો તો પેલી પાસે જુએ જ નહીં. પછી કે મૂરખ મુઆ આવું શું બોલે છે? માટે આ જગત નો કોયડો એની મેરે આપોઆપ થઈ ગયેલો છે. ભગવાને કોયડો કર્યો નથી. શું એક અમદાવાદના, અરે નડિયાદના દેશે હતા અને તે મુંબઈ પોર્ટ ટ્રસ્ટ ના ચીફ ઇન્જિનિયર હતા. રિટાયર્ડ થઈને આવેલા પછી એ બધા તપાસ કરતા હતા કે આ બધા ભગવાન ક્રિએટર કર્યું છે અને આ મહાવીર ના પાડે છે, એમાં આપણો શો મત છે? ભગવાન ક્રિએટર છે નહીં, ક્રિએટર નો અર્થ કુંભાર થાય. કહ્યું મને કહે છે સી રીતે બન્યું? તારે મેં શબ્દ એક જ શબ્દ બોલ્યો કે વર્લ્ડ ઇઝ ધી પઝલ ઇટ સેલ્ફ પઝલ થઈ ગયું. વર્લ્ડ હેઝ નોટ પઝલ ધીસ વર્લ્ડ. તેની હાથે મને કહે છે કે એકદમ લોબાથી જે સુઈ ગયા નમસ્કાર કરવા માટે અજાયબી કહેવે છે આ વર્લ્ડ ઇઝ ધી પઝલ. કહો છો તમે પઝલ છે, મેં જાતે જોઈ બોલું. ભગવાન અશા કરે છે નિરંતર આનંદમાં પરમાનંદમાં. એમને શું દુઃખ થવાનું? એ કહે છે તને ગમે તને ગમે ત્યાં સુધી ચંદુલાલ નામ કરીને ફર્યા કર, પાણી પાણી બધું કરવું એ કર, ના ગમે ત્યાર પછી આવજે કે એ પ્રભુ પ્રાર્થના કરજે કે મને લઈ લો આવો તમારો ભેગો. તને ગમે તો હજી મજા કરી ને, ગમે તો હજી ના ગમે ત્યાર પછી. તે હિન્દુસ્તાન લોકોને, ફોરેનર લોકોને ના ગમે એવું બને જ નહીં, કારણ કે પુનર્જન્મ સમજતા નથી. શું છે? ફોરેનના હિન્દુસ્તાની બહાર કોઈ પુનર્જન્મ સમજતો હશે? અને હિન્દુસ્તાન લોકો પુનર્જન્મ સમજે છે. શું સમજે? એટલે આ લોકો જ અધિકારી છે ભગવાનની પાસે. ભગવાનની સાથે એકતા થવા માટે અધિકારી જો કોઈ હોય તો આ લોકો છે. શું છે? એક જ્ઞાની પુરુષ મળે તો એનો છુટકારો થાય, મુક્ત પુરુષ મળે તો મુક્તિ અપાવડાવે. મુક્ત એટલે મોક્ષ નો દાતા હોવો જોઈએ, મોક્ષ નું દાન આપવા આવેલા હોવા જોઈએ. પછી એ મોક્ષ થાય નહીં, એમના કયાની આગ્રહ ભરે હોવું જોઈએ. તમારા દાનમાં હિસ્સો પડાવ કરવો છે કે આ દાનમાં હિસ્સો પાડવો છે તમારો? કે ચાલશે તમને? હજુ જવાન, હજુ મોટી ઉંમરે ખબર, મોટી ઉંમર ઉતાવળ શું છે? ગયા અવતારી માં અવતાર માં છોકરી થાય, ગયા અવતાર નું દૂધ ચારી કોઈ જોડે કર્યું હોય તે અવતાર માં માં થાય. શું થાય? હવે આવા જગત માં ઘણી વાર સીધું લેવાય બોલું જગત, કશું લેવા દેવા વગર નું. કેવું? કશું લેવાય નહીં, દેવાય નહીં. કોઈ અહીંયા આણંદમાં તો બાપ મરી જાય એટલે છોકરા પાસે બળી પડતા જ નહીં. છોકરા બળી ના મળે પાછા આવે તો છોકરો કહેવાય કેવી રીતે? બાપ મરી જાય પછી છોકરા મળી ના મળે? તમારે તો હું પાછા આવે. આ કેવું? આપડે તો કેવું રિવાજ બાપ મરી ગયો પર પડી મરે એમ રિયલ હગાઈ. આ તો રિલેટિવ હગાઈ છે. કેવી છે? રિલેટિવ. એટલે જેવી રીતે રાખે એવી રીતે આપડે રાખીએ તો હગાઈ ટકે, નહીં તો એક ગાળો પડે ને આપડે ગાળો પડી ફાટી જાય. રિલેટિવ હગાઈ છે.
ટેમ્પરરી એડજસ્ટમેન્ટ છે ખાલી, આ ખરેખર સાચી છે ગઈ નથી. આ તો હિસાબ છે આ બધો, ઋણા માં ફેર કશું નહીં. આત્મ સાક્ષાત્કાર નું પરિણામ એ મોક્ષ, એનું પરિણામ આવે. આત્મ સાક્ષાત્કાર થયા પછી જે પરિણામ આવે તે મોક્ષ કહેવાય. મોક્ષ અને આત્મ સાક્ષાત્કાર શું છે પ્રશ્ન? આત્માનું જ્ઞાન થાય તો બધી ભૂલો તટ ભોગવાઈ જાય. બધી ભૂલો વધારે નથી, ભૂલ્યો વધારે નથી, એક જ અવતારી ભૂલ્યો. કેટલી છે ખબર પડી ને? અનંત અવતાર નું અંધારું છે. આ કેટલા અવતાર નું અંધારું છે? તે એક જ અવતાર માં પ્રકાશ ધરે તેથી બધા અનંત અવતાર નું અંધારું ઉડી જાય. શું પ્રકાશ થી બધું અંધારું ઉડી જાય કે ના ઉડી જાય? કે રે અંધારા ઉલેચવું પડે રે ને. પ્રકાશ આપડે લઈ જવો હોય તો અંધારું આમ ડબલે ડબલે ઉડતું પડે, શું કરવું પડે? એને મેરેજ ભાગી જાય ને. પ્રકાશ કઈ રીતે લાવો એમ પૂછે છે. પ્રકાશ કઈ રીતે લાવવો? જ્ઞાની પુરુષ ને કેવું આપણને એમ લાગે કે આ જ્ઞાની પુરુષ છે.